હેલો ફ્રેન્ડ્સ, ફરીથી આપ સર્વેનું સ્વાગત છે મારી વિડીયો ચેનલમાં. મિત્રો, હું જનક મારું ફરીથી એક વખત આપની સાથે આત્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સ ફોર ડિપ્લોમા સ્ટડીઝ તરફથી ડિપ્લોમા સેમેસ્ટર નંબર 2 કોમ્પ્યુટર એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ માટે એસીપી સબ્જેક્ટના ચેપ્ટર નંબર 5 કહેતા સ્ટ્રક્ચર અને યુનિયનનો એક વિડીયો લેક્ચર લઈને આપની વચ્ચે આવ્યો છું. મિત્રો, આ ચેપ્ટરની અંદર ઘણા બધા ટોપિક્સ કવર કરવામાં આવેલા છે. એની અંદર જેટલા પણ ટોપિક્સ લિસ્ટ આઉટ કરેલા છે આપને સ્ક્રીનમાં આપ જોઈ શકો છો. વન બાય વન બધા ટોપિક આપણે ડિસ્કસ કરવાના છે. તો શરૂ કરીએ ટોપિકથી. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ટોટલ બે ટોપિક ડિસ્કસ કરવાના છે. પહેલા ટોપિકનું નામ છે નેસ્ટેડ સ્ટ્રક્ચર અને બીજા ટોપિકનું નામ છે એરે ઓફ સ્ટ્રક્ચર. તો મિત્રો, શરૂઆત કરીએ નેસ્ટેડ સ્ટ્રક્ચરની અંદર. તો શરૂઆતની અંદર 2 પોઈન્ટ લખેલા છે. તો પેલા 2 પોઈન્ટ ઇન્ટ્રોડક્શનના ફોર્મમાં જે તમને લખેલા તમારી સ્ક્રીન પર દેખાય છે એને પહેલા ડિસ્કસ કરી લઈએ. પહેલા પોઈન્ટની અંદર એવું લખેલું છે સ્ટ્રક્ચર that contains another structure as a member variable is known as nested structure or structure within a structure. એનો મતલબ એવો થાય મિત્રો કે આ પોઈન્ટ ઉપરથી તમને ખ્યાલ આવશે કે નેસ્ટેડ સ્ટ્રક્ચર નો મતલબ એવો કંઈક થાય જેવી રીતના નેસ્ટેડ ફોર લૂપ આપણે યુઝ કરતા હતા એવી જ રીતના અહીંયા સ્ટ્રક્ચર નો બીજા સ્ટ્રક્ચર ની અંદર જો આપણે યુઝ કરતા હોય તો એને નેસ્ટેડ સ્ટ્રક્ચર કહી શકાય. આ પોઈન્ટ ની અંદર તમને બીજી વસ્તુ એ પણ જાણવા મળી કે નેસ્ટેડ સ્ટ્રક્ચર નું બીજું નામ છે સ્ટ્રક્ચર વિધિન અ સ્ટ્રક્ચર. એક સ્ટ્રક્ચર ની અંદર બીજા સ્ટ્રક્ચર નો જો યુઝ કરેલો હોય તો એને નેસ્ટેડ સ્ટ્રક્ચર કહી શકાય છે. સેકન્ડ પોઈન્ટ ની અંદર એવું લખેલું છે સ્ટ્રક્ચર which is a part of other structure which is a part of other structure must be declared before the structure name in which it is used. એનો મતલબ મિત્રો તમને એક્ઝામ્પલ પરથી હું સમજાવીશ. તો આ એક્ઝામ્પલ ની અંદર મેં જે એક્ઝામ્પલ અહીંયા ડિસ્કસ કરેલું છે એક્ઝામ્પલ ની અંદર બે સ્ટ્રક્ચર લીધેલા તમને દેખાશે. એક એડ્રેસ છે અને એક એમ્પ્લોય નામનું સ્ટ્રક્ચર છે. તો મિત્રો અહીંયા એમ્પ્લોય નામનું જે સ્ટ્રક્ચર છે એની અંદર મેં એડ્રેસ નામના સ્ટ્રક્ચરનો સ્ટ્રક્ચર વેરિયેબલ લીધેલો છે. એટલે એક રીતે એવું પણ કહી શકો તમે કે આ સ્ટ્રક્ચર ની અંદર કહેતા કે એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની અંદર હું એડ્રેસ નામનું સ્ટ્રક્ચર છે એનો યુઝ કરું છું. તો સેકન્ડ પોઈન્ટ એવું કહેવા માંગે છે કે જે તમે સ્ટ્રક્ચર ને બીજા સ્ટ્રક્ચર ની અંદર યુઝ કરો છો એ સ્ટ્રક્ચર ને પહેલેથી જ ડિક્લેર કરેલું હોવું જોઈએ. તો એ રૂલ ને અહીંયા આપણે ફોલો કરીએ છીએ કે એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની અંદર એડ્રેસ નામનું સ્ટ્રક્ચર યુઝ કરીએ છીએ એટલે આપણે એડ્રેસ નામનું સ્ટ્રક્ચર છે એ એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની પહેલા ડિક્લેર કરેલું છે. તો મિત્રો તમે જોઈ શકશો કે નેમ અને સેલેરી નામના બે મારા મેમ્બર વેરિયેબલ્સ છે. કયા સ્ટ્રક્ચર ના? તો કે એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની અંદર. એ જ રીતે એડ્રેસ નામના સ્ટ્રક્ચર ની અંદર add1 અને add2 નામના બે સ્ટ્રિંગ અથવા તો બે કેરેક્ટર એરે લીધેલા છે અને સિટી નામનો એક કેરેક્ટર એરે લીધેલો છે. ત્યારબાદ મિત્રો જોઈ શકશો તમે અહીંયા સ્ટ્રક્ચર વેરિયેબલ જે છે કોનો એડ્રેસ નામના સ્ટ્રક્ચરનો સ્ટ્રક્ચર વેરિયેબલ મેં ક્યાં લીધેલો છે? એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની અંદર લીધેલો છે. તો એવું કહી શકાય કે જ્યારે પણ મારે એડ્રેસ નામ આપને ખ્યાલ છે મિત્રો કે જ્યારે આપણે સ્ટ્રક્ચરના મેમ્બર વેરિયેબલ ની અંદર ડેટા ફિલ કરવો હશે અથવા મેમ્બર વેરિયેબલ નો ડેટા એક્સેસ કરવો હશે તો સ્ટ્રક્ચર વેરિયેબલ નો યુઝ કરવો પડે છે. તો આ સ્ટ્રક્ચર એડ્રેસ નો મેમ્બર વેરિયેબલ ને યુઝ કરવા માટે આપણી પાસે એનો સ્ટ્રક્ચર વેરિયેબલ ક્યાં લીધેલો છે? ઈ નામના એટલે કે એમ્પ્લોય નામના સ્ટ્રક્ચર ની અંદર લીધેલો છે. હવે આ એમ્પ્લોય સ્ટ્રક્ચરનો સ્ટ્રક્ચર વેરિયેબલ કયો છે? તો કે ઈ છે. તો એનો મતલબ એવો થાય કે જ્યારે પણ હું એડ્રેસ ના કોઈ પણ મેમ્બર વેરિયેબલ ને જ્યારે હું એક્સેસ કરતો હોઈશ અથવા ડેટા ફિલ કરીશ ત્યારે મારે યુઝિંગ ઈ એટલે કે એમ્પ્લોય સ્ટ્રક્ચરનો સ્ટ્રક્ચર વેરિયેબલ નો યુઝ કરવો પડશે. કેવી રીતના જોઈએ આપણે એના મેઇન ફંક્શન ની અંદર. તો મેઇન ફંક્શન ની અંદર મેં એક સ્ટેટમેન્ટ લખેલું છે printf માં enter name address city and salary. તો મિત્રો આની અંદર મારે name address city અને salary યુઝર પાસેથી ફેચ પહેલા કરાવવાના છે. scanf ની અંદર લખેલું છે %s e.name એમ્પ્લોય ના નેમ ને મારે ફિલ કરવા માટે ઈ એટલે કે ભાઈ સ્ટ્રક્ચર વેરિયેબલ અને નેમ એટલે કે મેમ્બર વેરિયેબલ એવી રીતના બેનો યુઝ આપણે ડોટ ઓપરેટર સાથે કરવાનો
છે તો આની મદદથી આપણે નેમ નામના મેમ્બર વેરિયેબલ ની અંદર ડેટા ફિલ કરી શકીશું એવું આપણે અગાઉના લેક્ચર ની અંદર જોઈ ગયા છીએ તો e.name થી આપણે નેમ ની અંદર ડેટા ફિલ કરાવ્યો ત્યારબાદ હવે મારે એડ્રેસ ફિલ કરાવવાનું છે એડ્રેસ કયા સ્ટ્રક્ચર ની અંદર લખેલું છે તો કે એડ્રેસ નામના સ્ટ્રક્ચર ની અંદર હવે એના મેમ્બર એક્સેસ કરવા માટે મારે યુઝ કોનો કરવો પડશે એમ્પ્લોયી નામના સ્ટ્રક્ચર વેરિયેબલ નો યુઝ કરવો પડશે એટલે મિત્રો તમે જોઈ શકશો અહીંયા મેં એવું લખેલું છે e.a.add1 એનો મતલબ એવો થાય કે નામનો સ્ટ્રક્ચર જેનો સ્ટ્રક્ચર વેરિયેબલ છે એવું સ્ટ્રક્ચર એમ્પ્લોયી એની અંદર મેં એ નામનો સ્ટ્રક્ચર વેરિયેબલ જેનો લીધો છે એવું સ્ટ્રક્ચર એડ્રેસ એનું મેમ્બર વેરિયેબલ add1 આની વાત થાય છે મિત્રો આ રીતના તમે રિવર્સ ટ્રેક કરી અને એક્સેસ કરી શકો છો એટલે નેક્સ્ટ વન ઇઝ e.a.add2 e.a.city તો આ ત્રણ મેમ્બર વેરિયેબલ છે એ કોના છે એડ્રેસ ના છે અને સિટી ના છે ત્યારબાદ છે સેલેરી ડાયરેક્ટલી એમ્પ્લોયી ની અંદર તમે વેરિયેબલ મેમ્બર વેરિયેબલ તરીકે લીધેલું છે તો ડાયરેક્ટલી એનો સ્ટ્રક્ચર વેરિયેબલ e.salary કરીને તમે ફેચ કરાવી શકશો મિત્રો ત્યારબાદ મેં લખેલું છે printf detail of employee જેટલી પણ ડિટેલ મેં scanf ની મદદથી યુઝર પાસેથી ફેચ કરાવી છે એ બધી ડિટેલ ને તમે printf ની મદદથી ફરીથી પ્રિન્ટ કરાવી શકો છો તો મિત્રો આ રીતે તમે નેસ્ટેડ સ્ટ્રક્ચર નો યુઝ કરી શકાય છે એક વખત ફરીથી રિવર્સ કરી લઈએ કે ભાઈ જ્યારે પણ હું એક સ્ટ્રક્ચર નો બીજા સ્ટ્રક્ચર ની અંદર યુઝ કરું ત્યારે એને નેસ્ટેડ સ્ટ્રક્ચર કહેવામાં આવે છે it means that whenever we are use one structure in another structure at that time it is called as nested structure or we can say that structure within a structure તો મિત્રો આનો વધારે ખ્યાલ તમને એક્ઝામ્પલ ઉપરથી આવે છે તો એક્ઝામ્પલ તમે બધા ટર્બો સી ની અંદર એક્ઝિક્યુટ કરીને જોઈ લેશો અને પ્રેક્ટિસ કરશું ત્યારબાદ આ વિડિયો ની અંદર આપણો જે બીજો ટોપિક છે જેનું નામ છે એરે ઓફ સ્ટ્રક્ચર તો એનું ડિસ્કશન શરૂ કરીએ એની અંદર શરૂઆતમાં મેં 3 પોઈન્ટ લખેલા છે ઇન્ટ્રોડક્શન ની અંદર very first point is array of structure means collection of structure મિત્રો array of structure નો બીજો મતલબ એવો થાય છે કે આપણી પાસે જો એક કરતા વધારે સ્ટ્રક્ચર હોય તો આ બધા સ્ટ્રક્ચર નું જે કલેક્શન બને છે એને તમે બીજી રીતે array of structure પણ કહી શકો છો second point is array storing different types of structure of variable એનો મતલબ એવો થાય અલગ અલગ ટાઈપ ના તમે સ્ટ્રક્ચર છે અલગ અલગ ડેટા ટાઈપ ના મેમ્બર વેરિયેબલ ધરાવતું સ્ટ્રક્ચર એનું કલેક્શન કરો તો એને એરે ની અંદર સ્ટોર કરી શકાય છે થર્ડ પોઈન્ટ ઇઝ as we have an array of basic data types જેવી રીતના એરે ની અંદર બેઝિક ડેટા ટાઈપ્સ નો યુઝ થાય છે એવી જ રીતે આપણે સ્ટ્રક્ચર ની અંદર સ્ટ્રક્ચર ના એરે ની અંદર પણ બેઝિક ડેટા ટાઈપ નો ઉપયોગ કરીએ છીએ તો મિત્રો આ 3 પોઈન્ટ ને વધુ આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ તો એક્ઝામ્પલ ની અંદર મિત્રો મેં અહીંયા એક રિઝલ્ટ નામનું સ્ટ્રક્ચર બનાવેલું છે અને રિઝલ્ટ છે ફોર એક્ઝામ્પલ તમે કોઈ સ્કૂલ વિચારો તો એક સ્કૂલ ની અંદર એક ક્લાસ ની અંદર સપોઝ 66 સ્ટુડન્ટ્સ છે તો આ 66 સ્ટુડન્ટ્સ ના મારે રિઝલ્ટ છે અલગ અલગ ફિલ કરવા હોય તો મારે એ બધા સ્ટુડન્ટ્સ નું નેમ જોશે એ બધા સ્ટુડન્ટ્સ નો રોલ નંબર જોશે અને રિઝલ્ટ મેં CPI નામના વેરિયેબલ ની અંદર લીધેલો છે તો મિત્રો આ બધાનું રિઝલ્ટ ફેચ કરાવવા માટે મેં એક સ્ટ્રક્ચર નો વેરિયેબલ મારે બનાવવો પડશે અને આ સ્ટ્રક્ચર નો વેરિયેબલ માટે મારી પાસે 66 સ્ટુડન્ટ છે એટલે મારે એના મેમ્બર સ્ટ્રક્ચર વેરિયેબલ નો શું બનાવવો પડશે એક એરે બનાવવો પડશે તો મિત્રો અત્યાર સુધી આપણે એક સ્ટ્રક્ચર વેરિયેબલ તરીકે એક સિમ્પલ વેરિયેબલ લેતા હતા જ્યારે આ ટોપિક કહેતા કે એરે ઓફ સ્ટ્રક્ચર ની અંદર આપણે સ્ટ્રક્ચર વેરિયેબલ નો શું બનાવશું એક એરે બનાવશું તો તમને ખબર પડી શકે કે આનો મતલબ એવો થાય જ્યારે મારે નેમ રોલ નંબર અને CPI આ ત્રણ મેમ્બર વેરિયેબલ એક્સેસ કરવા હશે રિઝલ્ટ નામના સ્ટ્રક્ચર ના ત્યારે અત્યાર સુધી હું r.name r.roll number r.cpi લખતો હતો પણ હવે શું લખવું પડશે r0.name r1.roll number r2.cpi r3.name r3.roll number r3.cpi આ રીતના લખવું પડશે તો મિત્રો જોઈએ void main ની અંદર મેં સ્ટ્રક્ટ નામનું સ્ટ્રક્ચર રિઝલ્ટ નો એક સ્ટ્રક્ચર વેરિયેબલ નો એક એરે બનાવેલો છે int I મેં લૂપ માટે લીધેલો છે હવે મેં printf ની અંદર એક સિમ્પલ સ્ટેટમેન્ટ લખેલું છે enter detail of student બધા સ્ટુડન્ટ ની ડિટેલ મારી પાસે કેટલા સ્ટુડન્ટ છે ટોટલ 66 સ્ટુડન્ટ છે એટલે 0 થી લઈને 65 ટાઈમ સુધી ચાલશે આ લૂપ એટલે કે ટોટલ 66 ટાઈમ ચાલશે printf enter name roll number and CPI
જોઈ શકશો મિત્રો scanf ની અંદર r of i પહેલી વાર 0 છે, બીજી વાર 1 થશે, ત્રીજી વાર 2 થશે, fourth time 3 થશે, એવી રીતના 65 સુધી ચાલશે. તો મિત્રો પહેલી વખત તમને r of 0 ડોટ નેમ મળશે, બીજી વખત r of 1 ડોટ નેમ લખશે, ત્રીજી વખત r of 2 ડોટ નેમ લખશે. એવી જ રીતે r of 0 ડોટ રોલ નંબર થી લઈને અને r of 65 ઓફ રોલ નંબર, r of 0 થી cpi થી લઈને r of 65.cpi સુધી તમને ડેટા યુઝર પાસેથી ફેચ કરાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આ લૂપને ફરીથી મેં એક વખત printf ના ફોર્મમાં લખેલી છે કે જેની મદદથી જેટલો પણ ડેટા અહીંયા યુઝર પાસેથી તમે ફેચ કરાવ્યો હોય બધો ડેટા છે આ એક લૂપની મદદથી ડિસ્પ્લે થશે. તો મિત્રો આની અંદર આપણે એવું શીખ્યા કે એરે ઓફ સ્ટ્રક્ચર ની અંદર એક કરતા વધારે જ્યારે મારે રેકોર્ડ અથવા તો એક સ્ટ્રક્ચરના ઘણા બધા મારે ફિલ્ડ મારે બનાવવા હશે ત્યારે હું સ્ટ્રક્ચર વેરિયેબલ નહીં લઉં, ત્યારે હું સ્ટ્રક્ચર વેરિયેબલનો શું લઈશ, એક એરે બનાવીશ. તો મિત્રો આ લેક્ચરની અંદર આપણે બે ટોપિક કવર કર્યા. પહેલો ટોપિક હતો નેસ્ટેડ સ્ટ્રક્ચર અને સેકન્ડ વન ઇઝ એરે ઓફ સ્ટ્રક્ચર. તો મિત્રો આ વિડિયો લેક્ચરની અંદર ફક્ત આટલું જ. વધુ નવા ટોપિક સાથે મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.